બાળમિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જ્ઞાન વિશ્વમાં। આ ચેનલની અંદર શૈક્ષણિક માહિતીઓ, અભ્યાસક્રમો તથા સરકારી યોજનાઓ વિશેની માહિતી અપલોડ કરવામાં આવે છે। જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરી બાજુનો બેલ આઇકન પર પણ ક્લિક કરો કે જેથી કરીને આ ચેનલના નોટિફિકેશનો તમને મળતા રહે। બાળમિત્રો, આપણે જોઈ રહ્યા છે સ્વાધ્યાય નંબર 14.2 નો દાખલા નંબર બીજો, ધોરણ છે આપણું 7। હવે દાખલા બીજામાં આપણને શું કીધું છે કે દરેક આકૃતિ માટે પરિભ્રમણીય સમિતિનો ક્રમ નક્કી કરો। તો આમાં કેટલી પરિભ્રમણીય સમિતિ છે એ આપણે દાખલા 2 માં આપણે જણાવવાની છે। પરિભ્રમણીય સમિતિનો ક્રમ નક્કી કરવા માટે મગજમાં આપણે કલ્પના કરવાની કે આપણે એને કેટલી વાર ફેરવી શકીએ। ધારો કે અહીંયા પહેલી આકૃતિ છે, આ એ આકૃતિ, તો એ આકૃતિની આ જે પોઝિશન છે, હું આને એકવાર અહીંયા ફેરવીશ તો આ પોઝિશન અહીંયા આવશે, આ એરો અહીંયા જશે ને આ એરો અહીંયા આવી જશે, અને બીજી વાર ફેરવીશ તો એની મૂળ જગ્યાએ આવી જશે। તો આની પરિભ્રમણીય સમિતિ કેટલી થઈ? 2। હવે તમને નાનકડું એવું કન્ફ્યુઝન થાય એ હું તમને દૂર કરી દઉં। દાખલા 1માં જુઓ, દાખલા 1માં આપણે આને પહેલાં ઇરેઝ કરી દો એટલે તમને સમજાશે। દાખલા 1ની અંદર પણ કંઈક આવી જ આકૃતિ હતી। તો દાખલા 1માં આ જે સી આકૃતિ છે ત્યારે તો મેં એવું કીધું હતું કે એક પરિભ્રમણીય સમિતિ છે, અને આમાં મેં એવું કીધું કે આની 2 છે। એવું કેમ? જો દાખલા 1માં આ જે પાર્ટ હતો એનો, દાખલા 1ની અંદર જે છે આ ચોરસ બંને એક જ સાઈડ હતા, જ્યારે આમાં ધજા જેવો ત્રિકોણ આકાર છે બંનેનો વિરુદ્ધ સાઈડ છે, એટલા માટે 2 પરિભ્રમણીય સમિતિ થાય। જો આ આકૃતિ કંઈક આવી હોત કે આના બંને ત્રિકોણ આ એક જ સાઈડ હોત તો આની પરિભ્રમણીય સમિતિ એક જ થાત દાખલા 1 પ્રમાણે। એટલે તમે એ કન્ફ્યુઝ ના થતા, મનમાં કલ્પના કરવાની કે આપણે મૂળ સ્થિતિમાં પાછું લાવવા માટે આપણે શું કરી શકીએ। તો અહીંયા આપણે આ પહેલા માટે આપણે પહેલામાં અહીંયા આવશું અને બીજી વાર અહીંયા આવશું, તો એ નંબરની પરિભ્રમણીય સમિતિ કેટલી થશે? તો કે આપણે લખશું અહીંયા 2 પરિભ્રમણીય સમિતિ। ત્યાર પછી આપણે બી ઉપર આવીએ। હવે જો બી ઉપર આવીએ ને એ પહેલા હું ફરીવાર આપણે પાછો દાખલા 1માં જઈએ। આ આકૃતિની કલ્પના કરો, ધારો કે આ આકૃતિ કંઈક આવી છે, તો ત્યારે તો મેં તમને એવું કીધું હતું કે આની સમિતિ 4 છે, જ્યારે હું આ બી દાખલામાં તમને એવો જવાબ આપીશ કે આની સમિતિ 2 છે। શા માટે એ પણ આપણે સમજીએ। જ્યારે આપણે આ દાખલો જોયો ત્યારે અહીંયા બધાની વચ્ચે જો 90નો ખૂણો હતો, તો 90નો ખૂણો છે મતલબ કે આ પહેલી વાર જાઓ તો અહીંયા, બીજી વાર જાઓ તો અહીંયા, ત્રીજી વાર જાઓ તો અહીંયા, ચોથી વાર જાઓ તો અહીંયા, તો એટલા માટે આની સમિતિ 4 થતી હતી। જ્યારે આપણા દાખલામાં અહીંયા આપણને ખૂણો આપી દીધો 80નો, તો હવે હું આને અહીંયા લઈ આવીશ, પહેલી વાર પહેલા સ્ટેપમાં અહીંયા લઈ આવીશ, તો આ ખૂણો હવે કયો થઈ જશે? આ 110 છે, તો 110 અહીંયા આવી જશે અને 80 અહીંયા આવી જશે। તો જેવી આકૃતિ હતી એવી થઈ નહીં, તો ફરજિયાત મારે આને હજી એક સ્ટેપ આગળ લઈ જવું પડે, ત્યારે અહીંયા 80નો ખૂણો થાય। તો એનો મતલબ એવો થયો કે એક વારે અહીંયા વચ્ચે આ સ્ટોપ લેવાને બદલે મેં સીધો અહીંયા 180નો ખૂણાનો સ્ટોપ લીધો, એટલા માટે હું નીચે આવી ગયો અને ફરી વાર અહીંયા જાઉં તો કેટલા સ્ટેપ થયા? 2 જ સ્ટેપ થયા, માટે આની પરિભ્રમણીય સમિતિ 2। જો આ દાખલામાં આપણને આ શરત ના આપી હોત, મતલબ કે આ જે 80ના ખૂણાની શરત ન આપી હોત, અહીંયા આપણને કાટખૂણો આપ્યો હોત 90નો, તો આની પરિભ્રમણીય સમિતિ કેટલી થાય? 4। પહેલું સ્ટેપ, બીજું સ્ટેપ, ત્રીજું સ્ટેપ અને ચોથું સ્ટેપ, પણ 80નો ખૂણો આપ્યો છે માટે કેટલી થઈ ગઈ? 2। તો આપણે બી માટે પણ શું લખશું? 2 પરિભ્રમણીય સમિતિ। હવે આપણે સી પાસે જઈએ। તો સી તો આપણું પાસે ક્લિયર છે કે જેમ આપણે ગયા દાખલામાં કર્યું હતું એવું જ, આને બધું ઇરેઝ કરી દો એટલે તમને કન્ફ્યુઝન ન થાય કે આ એક ડોટ લીધું, અહીંથી ચાલુ કરીને આ પહેલા સ્ટેપે, અહીંથી આ બીજા સ્ટેપે અને ત્યાંથી ત્રીજા સ્ટેપે, તો કેટલી થઈ ગઈ સીની? તો કે ક્લિયર આપણને ખબર જ છે કે 3 થઈ ગઈ। 3 પરિભ્રમણીય સમિતિ। હવે આપણે ડી દાખલા ઉપર આવીએ। તો ડી દાખલા જેવો દાખલો આપણે સી જેવો આપણે જો અહીંયા ગણ્યો તો પહેલા દાખલામાં, અને ડી જેવો પણ આપણે ઓલરેડી અહીંયા ગણી ગયા છે। આપણો જે એફ નંબરનો દાખલો હતો, હું ઇરેઝ કરી દઉં એટલે તમને ખ્યાલ આવે, આ જે છે એવો જ આકાર છે, થોડું એમાં ચેન્જીસ કરેલ છે, પણ છે તો 90નો જ ખૂણો, અને 90ના ખૂણે સમિતિ થતી હોય તો કેટલો પરિભ્રમણ સમિતિ મળે? 4। તો આપણે ડી માટે શું લખી શકીએ? તો આપણે ડી માટે લખી શકીએ ડી 4 પરિભ્રમણીય સમિતિ। ત્યાર પછી આપણે ઈ પાસે જઈએ।
તો ઈમાં પણ આપણને ખબર જ છે, જો અહીંયા 90નો ખૂણો બને છે, આ જે છે આ 90નો ખૂણો બને છે. એટલે પહેલું સ્ટેપ અહીંથી હું અહીંયા આવીશ, ત્યાંથી બીજું સ્ટેપ અહીંયા જઈશ, ત્રીજું સ્ટેપ અહીંયા જઈશ અને ચોથું સ્ટેપે પાછો મૂળ સ્થિતિમાં આવી જઈશ. તો કેટલી પરિભ્રમણીય સમિતિ આપણને ઈમાં મળી? તો ઈ માટે પણ આપણે લખીએ 4 પરિભ્રમણીય સમિતિ. હવે આપણે એને પછીનો જે આકાર છે ને એફ છે એ પંચકોણ છે અને નિયમિત પંચકોણ છે. જો આની બધી બાજુઓની લંબાઈ સરખી છે, આ બધી બાજુઓની લંબાઈ સરખી છે. એટલે હું પહેલી વાર મારે ફેરવીશ તો હું અહીંયા આવીશ, બીજી વારમાં હું અહીંયા જઈશ, ત્રીજી વારમાં અહીંયા જઈશ, ચોથી વારમાં અહીંયા જઈશ ને પાંચમી વારમાં મૂળ સ્થિતિએ ફરી વાર આવી જઈશ. તો આની પરિભ્રમણ સમિતિ કેટલી થઈ? તો કે 5. તો એફ માટે આપણે લખીએ 5 પરિભ્રમણીય સમિતિ. હવે ત્યાર પછી જી આકાર જોઈએ. તો કે જો જી આકારમાં કંઈક આપણે જે સ્ટાર બનાવીએ છીએ આ રીતનો સ્ટાર હોત તો કંઈક અલગ પડત, પરંતુ જો આમાં આ સ્ટારને હું અહીંયાથી ફેરવી અને આ સ્થાને લઈ આવું, ત્યાંથી ફેરવીને આ સ્થાને લઈ આવું, ત્યાંથી ફેરવીને આ સ્થાને લઈ આવું, આ સ્થાને લઈ આવું, ફરી વાર આ, તો ટોટલ 6 વાર હું આને ફેરવીશ તો મૂળ સ્થિતિમાં આવી જશે. તો આપણે જી માટે શું લખીશું? 6 પરિભ્રમણીય સમિતિ. ત્યાર પછી આપણે જે એચ આપ્યું છે, એચ આપણે એવી કલ્પના કરો કે આપણા પંખાના 3 પાખા છે. તો આ પહેલો પગ છે એને હું અહીંયા લઈ આવીશ, ફરી વાર અહીંયા લઈ આવશે અને પાછો અહીંયા લઈ આવીશ, તો એ પાછી એની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરી લેશે. તો આમાં કેટલી પરિભ્રમણીય સમિતિ થઈ? તો કે 3 પરિભ્રમણીય સમિતિ. વિડીયોને પોઝ કરી બીજો દાખલો તમારી નોંધપોથી ઉતારી લો, ત્યાર પછી વિડીયો ચાલુ રહેવા દેજો. બીજા પછી જે આના પછીનું જે સ્વાધ્યાય છે 14.3નો પહેલો દાખલો ફોટોની લિંક સ્વરૂપે જ આપી દઈશ, ટચ કરશો એટલે જોઈ શકાશે. બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઈક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. થેન્ક્સ ફોર વોચિંગ. ફરી મળશું બીજા વિડીયોમાં.